રચના કરવામાં આવી છે અને મને વિશ્વાસ છે કે દેશની તમામ રાજકીય પાર્ટીઓ પણ આ વિષયમાં પોઝિટિવ વિચારશે. દેશના હિત માટે બધી જ પાર્ટીઓ કામ કરવા માંગતી હોય તેમણે આવા મુદ્દા ઉપર પણ રાજકારણ કરવાને બદલે દેશનું હિત જોવું જોઈએ અને આમાં સમર્થન આપવું જોઈએ એવું મને લાગે છે. છતાં જે કમિટી નિર્ણય કરશે એની પર ચર્ચા થશે, એની પર નિર્ણય થશે. પણ મને વિશ્વાસ છે કે અત્યંત આવશ્યક આ નિયમ છે અને આ કરવું જોઈએ એવો મારો પોતાનો પણ સ્પષ્ટપણે મત છે. ધન્યવાદ. કેટલો ફાયદો થશે? વન નેશન વન ઇલેક્શનને કારણે એક સાથે બધા જ ઇલેક્શન સાથે થવાને કારણે લોકોનો સમય બચશે, આચારસંહિતાના કારણે જે કામો રોકાય છે એ પણ બચશે, ખોટો ખર્ચ પણ બચશે. અધિકારીઓ સતત ઇલેક્શનના કામમાં રચાપચા રહેવાને કારણે વિકાસ તરફ એમનું ધ્યાન ઓછું થઈ જાય છે અથવા સમય ઓછો આપી શકે છે. એ પણ ફાયદો થશે કે વધુ સમય દેશના હિતમાં કે લોકોના હિતમાં આપી શકશે. અને આ રીતે રાજકારણીઓ પણ સતત અલગ અલગ દિવસોમાં અલગ અલગ રાજ્યોમાં પ્રચારને બદલે એક ચોક્કસ સમયગાળામાં પ્રચાર કર્યા પછી બાકીનો સમય દેશહિતના કામમાં વાપરી શકશે. રૂપિયામાં કેટલો થશે એનો મને હમણાં ચોક્કસ અંદાજ નથી, પરંતુ ખૂબ અબજો રૂપિયાનો ફાયદો આના કારણે થશે. પૈસા તો બચશે જ બચશે, માનવ કલાકો પણ અત્યંત મહત્ત્વના છે કે જે ફરી પાછા આવતા નથી, તો એમાં પણ ખૂબ મોટો ફાયદો થશે. એક રાષ્ટ્ર એક ચૂંટણીની દિશામાં સરકાર મોટું પગલું ભરવા જઈ રહી છે. દેશના હિત માટે આ કાયદો લાવવો જરૂરી છે તેમ ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે જણાવ્યું છે. તો જે કમિટી બનાવવામાં આવશે તે સમગ્ર મુદ્દે કાયદાકીય બાબતોનો અભ્યાસ કરશે અને 18-22 સપ્ટેમ્બરે સંસદનું વિશેષ સત્ર જે બોલાવવામાં આવ્યું છે તેમાં આ અંગે ચર્ચા કરીને બિલ લાવવામાં આવશે.